હાય હેલો જય શ્રી કૃષ્ણ જય માતાજી માય ઓલ્ડ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? તમારું સ્વાગત છે મારી ચેનલ મેગા કિચન એન્ડ ડીઆઈવાય ક્રિએટિવિટી એન્ડ બ્યુટી ટિપ્સમાં. તો આજે આપણે જોઈશું કે કપડાના એક નાનકડા ટુકડામાંથી સુંદર પાઉચ કેવી રીતે બનાવશું તે. તો ચલો જાજો સમય ન બગાડતા આપણે જોઈ લઈએ કે આપણે પાઉચ સુંદર કેવી રીતે બનાવશું તે. તેના માટે આપણે જોઈશે એક કાપડ, અસ્તર માટે, એક ઉપરના પાર્ટ માટેનું 16 ઇંચ લંબાઈ અને 8 ઇંચ પહોળાઈ છે તેની, અને એક ચોખાની બોરી છે, તમે કહી શકો છો પ્લાસ્ટિકની, અને તમારી પાસે તે ન હોય તો તમે તેની જગ્યાએ સ્પંજ પણ લઈ શકો છો. તે ત્રણેયને મેં આ રીતે સાથે લઈ વચ્ચેના ભાગમાં પ્લાસ્ટિક રાખ્યું છે, આજુબાજુ એક આપણું જે મેઇન કાપડ છે તે, અને નીચેના ભાગમાં મેં અસ્તર રાખ્યું છે. હવે હું જે લંબાઈનો ભાગ છે તેની ઉપર ચેન એક સાઈડ ફિક્સ કરી રહી છું સિલાઈની મદદથી. તમે મારા આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. જો તમને પસંદ આવે તો જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક કરજો. અને સબસ્ક્રાઈબ કરો તો બગલમાં જે બેલ આઇકન છે તેને દબાવવાનું ના ભૂલતા. હવે આપણો ચેન એક સાઈડ ફિક્સ થઈ ગયો છે, તો આપણે કાપડ ઉપર ધાર સિલાઈ મારી દેશું, જેથી આપણી સિલાઈ પાકી પણ થઈ જાય અને ફિનિશિંગ પણ સારું આવે. હવે જે લંબાઈનો બીજો ભાગ છે તેની ઉપર હું ચેન ફિક્સ કરી રહી છું. તેની ઉપર હું આવી રીતે સિલાઈ મારી, નીચે ચેન છે ને ઉપર આપણું કપડું છે. હવે તેમાં પણ હું કાપડ ઉપર ધાર સિલાઈ મારી દઈશ. આ ખૂબ જ જલ્દી બનતું એક સુંદર પાઉચ છે, જે તમે ટ્રાવેલિંગમાં પણ યુઝ કરી શકશો, અને આમ પણ તમે ડેલી રૂટીનમાં પણ તમે આને યુઝ કરી શકો છો. જો તમે ઈચ્છો તો આને સાઈડ બેગ તરીકે પણ યુઝ કરી શકો છો. તો તમે આમાં લાંબી એક દોરી મૂકી દેશો તો તમારું સાઈડ બેગ બની જશે આ. હવે હું તેને ઉલટાવી અને તમે જોઈ શકો છો ઉપરના ભાગથી 3 ઇંચ જેટલું મેં રાખ્યું છે કાપડ, ને ચેન આ રીતે લઈ લીધો છે, ને મેં જે ચોકનું નિશાન કર્યું છે ત્યાં હું સિલાઈ મારી રહી છું. અને વચ્ચેના ભાગમાં એક નાનકડું એવું કાપડનું સિલાઈ મારીને મેં બનાવી લીધું છે, તે રાખી રહી છું દોરી ટાઈપ. અને બંને સાઈડ હું આ રીતે સિલાઈ મારી લઈશ. બંને સાઈડ આપણી સિલાઈ મરાઈ ગઈ છે. હવે હું એક્સ્ટ્રા કાપડને કટ કરી લઈશ. હવે કાપડના જે દોરા છે તે ન દેખાય ફિનિશિંગ માટે હું ત્યાં એક કાપડ ઓટી રહી છું, કાપડની પટ્ટી ઓટી રહી છું. તમે જોઈ શકો છો નીચે મેં કાપડની પટ્ટી રાખી છે, અને ઉપર આ રીતે રાખી તેની ઉપર સિલાઈ મારી રહી છું. હવે જે નીચે આપણે કપડું છે તેને આ રીતે આપણે ઓટી દઈશું બંને સાઈડ. બંને સાઈડ આપણે આ રીતે જ કરવાનું છે, જેથી ફિનિશિંગ સારું આવે અને દોરા દેખાય નહીં તે માટે. રેડી છે તો આપણું આ સુંદર પાઉચ તમે જોઈ શકો છો. બસ હવે આને આપણે ઉલટાવી ખૂણા સરખા કાઢી અને ચારે ફરતી આપણે ધાર સિલાઈ મારી દઈશું. ધાર સિલાઈ મારવાથી તેનું ફિનિશિંગ સારું આવી જશે. ચારેય સાઈડ હું મારીશ ધાર સિલાઈ. તો રેડી છે આપણું આ સુંદર પાઉચ. તો કેવો લાગ્યો તમને મારો આ વિડીયો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી માય ઓલ્ડ ફ્રેન્ડ્સ.